મિલેટ્સ એટલે આવા નાના દાણાવાળા જાડા ધાન્ય, જેમ કે જુવાર, બાજરી, રાગી, જે ગ્લુટેન ફ્રી સાથે કેલ્શિયમ, આયર્ન, ફાઇબર જેવા અનેક ગુણોથી ભરપૂર છે, જેથી તે આજના જાણીતા થયેલા રોગો છે, ડાયાબિટીસ, બીપી, મેદસ્વીતા, એના માટે ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય બીજા ઘણા રોગો માટે પણ ઉપયોગી છે. અને પહેલાં આ બધા મિલેટ્સ છે ને તે આપણા ખોરાકમાં મુખ્ય સ્થાન ધરાવતા હતા, પણ જેમ જેમ સમય જતો આવ્યો ને તેમ આનું સ્થાન છે ને તે ઘઉએ લઈ લીધું, જે ગ્લુટેનયુક્ત છે, થોડા ઘણા અંશે હાનિકારક છે આપણને. તો ફરીથી બધા આ મિલેટ્સ અલગ અલગ છે તેનો ઉપયોગ લેતા થાય, તેના ફાયદા મેળવતા થાય, તે માટે આ વર્ષ એટલે કે 2023 છે જે ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે જાણીતું થયું છે. તો કિચન સિરીઝમાં અમે આજે મિલેટ વીકની શરૂઆત કરીએ છીએ, જેમાં 8 દિવસ સતત મિલેટ, અલગ અલગ મિલેટની રેસીપી આવશે, તેની જાણકારી આવશે, અને આ બધી રેસીપી એવી હશે કે જે તમે ઘરમાં ઉપયોગમાં લઈ શકશો અને નાના મોટા બધાને ભાવશે. અને આજે આપણે પહેલું મિલેટ એટલે કે સૌથી જાણીતું મિલેટ બાજરો, એનાથી શરૂઆત કરવાના છીએ. મિલેટ વીકની આજની રેસીપી માટે બનાવવાની શરૂઆત મેં અહીં મોગરી લીધી છે. તમે કહેશો કે મોગરી, મિલેટ ક્યાં છે? હા, હજી એ પણ આવશે, પણ શરૂઆત મોગરીથી કરીએ. મોગરી આવી બ્લેક અને ગ્રીન એમ બંને કલરની આવતી હોય છે. અહીં 100 ગ્રામ જેટલી બ્લેક મોગરીને પાણીથી ધોઈ સાફ કર્યા પછી આ રીતે 4 થી 5 મોગરીને લઈ અને ઉપરનો ભાગ કાઢી નાના નાના ટુકડામાં કટ કરી લેવાની છે. મોગરીનો ઉપયોગ આપણે સલાડમાં કે રાયતું બનાવવામાં કરતા હોઈએ છીએ. આજે મોગરીમાંથી એક અલગ પ્રકારનું શાક બનાવવાની છીએ. તમે આ સિવાય મોગરીમાંથી શું બનાવો છો? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અહીં બધી મોગરીના આ રીતે નાના ટુકડા કરી લીધા છે. તો હવે સાથે એક મૂળામાંથી આટલો જ ટુકડો ઉપયોગમાં લઈશું. હવે લીધેલા મૂળાના ટુકડાના પહેલાં છાલ કાઢી લેવાની છે. આટલા મૂળાની છાલ નીકળી જાય ને એટલે મૂળાના આટલા નાના નાના ટુકડા કરી લઈશું, કારણ કે મોગરીને પણ આપણે નાના ટુકડામાં કટ કરી છે. પરંતુ હા, અહીં મોગરીના શાકમાં મૂળો ઉમેરવો ઓપ્શનલ છે. જો ના ઉમેરવો હોય ને તો નહીં ઉમેરવાનું, ફક્ત મોગરી જ લેવાની. અહીં મૂળાને પણ નાના ટુકડામાં સમારી લીધો છે. એ પછી હવે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખશું. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને એટલે તેમાં 4 થી 5 કળી સમારેલું લીલું લસણ, 2 લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે વઘારમાં આદુ, મરચાં અને લસણને સાતળવાની સુગંધ આવે ને અને કલરમાં સહેજ એવા લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતળવા દેવાના છે. બસ આવા સહેજ ગોલ્ડન બ્રાઉન લસણ, આદુ અને મરચાં સતરાઈ જાય ને એટલે તુરંત જ તેમાં એક નાની સાઇઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું. તેને પણ સાતળશું. માત્ર અડધી મિનિટમાં જ વઘારમાં ડુંગળી સતરાઈ થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે તેમાં 2 ટમેટાની પ્યુરી પણ ઉમેરી દેવાની છે. ટમેટાની પ્યુરીને પણ સતરાતા લસણ ડુંગળી સાથે મિક્સ કરી દઈશું. સહેજ એવું વઘારમાં મિક્સ કર્યા પછી સાથે મસાલો પણ કરી લઈએ. તેના માટે અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી બધું સતરાતા ટમેટાની ગ્રેવીમાં મિક્સ કરવાનું છે અને સાતળશું. લગભગ અડધી મિનિટ સતરાતા આ વઘારમાં ટમેટાની ગ્રેવી સાથે મસાલા મિક્સ થઈ અને એકદમ સરસ મસાલાની સુગંધ આવવા લાગી છે. સાથે ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ઉપર આવી ગયું છે. બસ આ સમયે નાના ટુકડામાં સમારેલા મૂળા અને મોગરીને વઘારમાં ઉમેરી દઈશું. તુરંત જ મૂળા મોગરીને વઘારમાં મિક્સ કરી અને સાતળી લઈશું. સહેજ એવું બધું મિક્સ થઈ જાય ને એટલે અડધો કપ પાણી લઈ વઘારેલા મૂળા મોગરીમાં ઉમેરી દેવાનું છે. બસ પાણી ઉમેરી સહેજ જેવું મિક્સ કર્યા પછી કઢાઈને ઢાંકણ ઢાંકી માત્ર 5 થી 6 મિનિટ ચડવા દેવાનું છે. આ શાકમાં હજી થોડી સામગ્રી ઉમેરવાની બાકી છે, પણ શાક ચડે છે ને એ દરમિયાન આ શાક સાથે ખવાતી મિલેટના ઉપયોગથી એક નવી વાનગી બનાવીએ. અહીં મેં મિલેટ વીકમાં પહેલા મિલેટ એટલે કે જાડા ધાન્ય તરીકે એક પોળા વાસણ પર ચાળણી રાખી 1 કપ બાજરીનો લોટ લીધો છે. આ લોટને ચાળી લઈશું. અલગ અલગ બધા જ જાડા ધાન્યમાં સૌથી મોખરે છે બાજરી. વર્ષોથી બાજરીનો ઉપયોગ આપણી થાળીમાં આપણે કરીએ જ છીએ. કેલ્શિયમથી ભરપૂર બાજરી શક્તિનો ભંડાર છે. તે કોલેસ્ટ્રોલ લેવલ, બ્લડ પ્રેશર કંટ્રોલ કરી હૃદય માટે અને વજન ઉતારવામાં ખૂબ જ મદદરૂપ છે. બાજરીના રોજિંદા ઉપયોગથી તે પાચન તંત્ર મજબૂત બનાવે છે, પચવામાં સરળ અને લાંબો સમય સુધી પેટ ભરેલું રાખે છે. હવે બાજરીનો લોટ ચડાઈ ગયો છે, તો હવે આ ચડાયેલા બાજરીના લોટમાં અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. હવે હાથ વડે બધા મસાલા બાજરીના લોટમાં મિક્સ કરી લેવાના છે.
તુરંત જ લોટમાં મસાલા મિક્સ થઈ જાય ને એટલે તેમાં અડધો કપ પાણી લઈશું અને જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. બાજરીના લોટમાંથી આજે આપણે રોટલો, રોટલી, ઢેબરા, થેપલા એવું કાંઈ જ ના બનાવતા એક અલગ જ પ્રકારના સ્વાદિષ્ટ વડા બનાવવાના છે, જે ફક્ત શાક સાથે જ નહીં પણ એમ જ ખાશો ને તો પણ ભાવશે. અને બાજરી ખાવાની ના પાડતા બાળકો પણ આ વડા જોશે ને તો જોઈને જ ખાવા માંગશે અને વારે વારે ખાશે. જુઓ, ધીમે ધીમે કરી અડધો કપ પાણી ઉમેરી લોટ બાંધી અને તૈયાર થઈ ગયો છે. લગભગ અડધી મિનિટ સુધી આ લોટને મસળ્યો છે, જેથી બાજરીનો આ લોટ છે ને તે સ્વાદમાં મીઠો થઈ જાય છે અને તેની મીઠાશ છે ને એ બનેલી વાનગી એટલે કે વડામાં પણ આવશે. સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો હવે બીજી સાઈડ ચડતા મૂળા અને મોગરીના શાકને ચેક કરતા જુઓ, તે અધકચરું ચડી ગયું છે. આ શાકમાં મૂળા મોગરી અધકચરા ચડેલા જ સરસ લાગે છે. તો આ સમયે એક બાઉલમાં માત્ર 1 ટીસ્પૂન બેસન લઈશું. તેમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી બંને મિક્સ કરી અને બેસનની સ્લરી બનાવી તૈયાર કરી લેવાની છે. તુરંત જ બંને મિક્સ થઈ અને સ્લરી તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે બેસનની આ સ્લરીને છે ને તે ઉકળતા મૂળા અને મોગરીના શાકમાં ઉમેરી દઈશું. સાથે જ ઉપરથી અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ. ત્યાર પછી તુરંત જ બધું મિક્સ કરવાનું છે. નોર્મલી આપણે મૂળાનું ખાર્યું કરીએ ને ત્યારે બેસન વધારે ઉમેરતા હોઈએ છીએ, પણ અહીં માત્ર શાકના સ્વાદનો વધારો થાય, સાથે જ રસો થોડો એવો ઘાટો થાય ને એટલો જ બેસન ઉમેરવાનો છે, કારણ કે આ શાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ને તે મોગરી છે, બેસન નહીં. વ્યવસ્થિત મિક્સ કર્યા પછી માત્ર અડધી મિનિટ માટે જ કઢાઈનું ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી ઉમેરેલા બેસનની સ્લરી છે ને તે એકદમ સરસ ચડી જાય. અડધી મિનિટ પછી તુરંત જ ઢાંકણ ખોલતા બેસન ચડિયાની સુગંધ સાથે શાકમાં તેલ પણ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. સ્વાદિષ્ટ મૂળા મોગરીનું બેસનવાળું શાક બની તૈયાર છે. તો સમારેલી કોથમીર વડે આ શાકને ગાર્નિશ કરી દઈએ અને ઢાંકણ ઢાંકી ગેસ પણ બંધ કરી દઈશું. સ્વાદિષ્ટ અવનવું મૂળા મોગરીનું શાક તો બની ગયું. તો બીજી સાઈડ એક કઢાઈમાં તળવા માટેનું તેલ ઉમેરી અને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ થવા માટે રાખી દઈશું. હવે બાંધેલા બાજરીના મસાલાવાળા લોટને હાથમાં લઈશું. બંને હથેળીમાં થોડું એવું તેલ લગાવી બાજરીના લોટમાંથી આવો નાનો લુવો અલગ કરી લેવાનો છે. હવે આ લુવાને ગોળ વાળી લઈશું. હવે આ નાના લુવાને હથેળીમાં આ રીતે ફેલાવતો જવાનો છે. લોટ છે ને તે સોફ્ટ છે એટલે આ લુવો વણાશે પણ નહીં અને માત્ર આ રીતે તેને હથેળી વડે જ ફેલાવવાનો છે, જેથી નાનું વડું બની અને તૈયાર થાય. બનેલા વડાને સફેદ તલમાં આ રીતે એક સાઈડ બોળી દઈશું. જુઓ, આ રીતે 2 હથેળીના ઉપયોગ વડે નાની સાઈઝનું વડું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ વડાને સફેદ તલમાં આ રીતે એક સાઈડ બોળી દઈશું, જેથી તલ છે ને તે એક બાજુ સરસ ચીપકી જાય. તૈયાર થયેલા વડાને એક સાઈડ રાખી દેવાનું છે. આ જ રીતે પસંદગીની સાઈઝ પ્રમાણે આપણે વડા બનાવી અને તૈયાર કરી લેવાના છે. બસ એક સમયે કઢાઈમાં ઉમેરી અને તળી શકાય ને તેટલા વડા તૈયાર થઈ જાય ને એટલે હવે બીજી સાઈડ તળવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગરમ થતા તેલમાં આ રીતે સફેદ તલ ગાર્નિશ કરેલા વડાને એક પછી એક અલગ અલગ ઉમેરતા જવાના છે. આ સમયે ગેસની ફ્લેમ છે ને તે લો ટુ મીડિયમ જ રાખશું. અહીં કઢાઈમાં 7 થી 8 વડા ઉમેર્યા પછી જેમ જેમ વડા તળાતા જશે ને તેમ તેમ તે ઓટોમેટિક ફૂલી અને તેલમાં ઉપર આવતા જશે. બસ વડા તળાય અને તેલમાં ઉપર આવી અને તરવા લાગે ને એ પછી એક વડાને આ રીતે સાઈડ ચેન્જ કરી દેવાની છે અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર તળાવવા દેવાના છે, જેથી તે અંદર સુધી ચડી જાય. બાજરીના આ વડા રેગ્યુલર ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે, પરંતુ બાળકને જન્મ આપ્યા પછી માને આ રીતે આ વડા બનાવી અને હા, સુવાવડી સ્ત્રીને ઘીમાં તળી અને આપવામાં આવે છે. સાથે જ આ બાજરીના વડા છે ને તે માતામાં નવી શક્તિ પ્રદાન કરે છે. વળી ધીમા ગેસ પર તળેલા આ વડા છે ને તે એક વખત બનાવી અને રાખી દો ને તો 3 થી 4 દિવસ સુધી એવા સારા રહે છે અને નાસ્તાની જેમ પણ બાજરીના વડાનો ઉપયોગ કરી શકાય છે. લગભગ 4 થી 5 મિનિટ ધીમા ગેસ તળાતા હવે બાજરીના વડા છે ને તે ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે અંદર સુધી તળાઈ ગયા છે. તો આ બનેલા વડાને તેલમાંથી નિતારી અને ડીશમાં કાઢી લેવાના છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ વડા સ્વાદિષ્ટ પણ એટલા જ હોય છે. હવે આ જ રીતે બાકીના લોટમાંથી બનાવેલા વડા પણ તેલમાં ઉમેરી અને તળી લેવાના છે. બધા વડા તળાયા પછી બપોર કે પછી સાંજે જમવામાં
આ મિની ડીશમાં ગરમા ગરમ વડા સાથે સ્વાદિષ્ટ મૂળા મોગરીનું માત્ર થોડા બેસનવાળું એકદમ જ અલગ સ્વાદનું શાક પીરસી લઈએ. સાથે શિયાળુ કોઈ પણ અથાણું પીરસી લાવો ને તો ખાવાની મજા જ આવી જાય. અને ફક્ત આ શાક સાથે જ નહીં પણ સફેદ તલથી ગાર્નિશ કરેલા એકદમ ઓછા મસાલા સાથે બાજરીના આ વડા બનાવી અને નાસ્તામાં પણ વાપરી શકાય છે, જેથી ઘરમાં બધાને સ્વાદ સાથે બાજરીના ગુણો પણ મળશે અને આ બહાને બાજરી જેવા મિલેટનો ઘરમાં ઉપયોગ પણ વધશે. તો ફ્રેન્ડ્સ, કિચન સિરીઝના મિલેટ સ્પેશિયલ વીકમાં મિલેટના કોમ્બિનેશન સાથે આ પહેલી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ અલગ અલગ મિલેટ્સની જાણકારી સાથે અલગ અલગ મિલેટની રેસીપી આખું વીક સુધી આવતી જ રહેશે. તો આ બધી જ રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. સાથે જ આ બધા વિડીયોની લિંક જો તમે તમારા મોબાઈલ પર ઈચ્છતા હો ને તો અમારી સાથે ટેલિગ્રામમાં પણ જરૂરથી જોડાજો. ફરી મળશું આવતીકાલે નવી મિલેટની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.